જોન પ્રેમ ને વાચા હોત કો અને આખું જગત જોગી થઈ જા પછી અલકી હિમાલય જા એ ભગવાન ફેરીને ભૂધરા પ્રેમ ને વાચા હોત તો આખું જગત જોગી થઈ જાત પછી હલકી હિમાલય જાત હવ ભગવાન ફેરીને ભૂધરા પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી ન વંચાણા એ તો લોહીથી લખાણા એને કોઈ ભેદું જાણે ભૂધરા છેડે વિટાળેલ સુલખનું એક રતન ચારણનું હતું જોજન હતાજી છેડે વિટાળેલ સુલખનું એક રતન ચારણ ને હતું પાદર ગુમાવ્યું ઘર હા ને નદીમાં નાણ્યું હતું ફટકી ગયા ભેજા ફરેલ ગરવાજ પ્રેમે ન ગણી તો પ્રેમ ભી ના ફરક જો તલ કથા વો ધરતી કરી ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતી છે એ પોતાના હૈયામાં ત્યાગના સમર્પણના નીતિના ધર્મના અમીરાતના ખાનદાનીના અને પ્રેમના સમર્પણના પ્રસંગો લઈ અને હંગરીને બેઠી છે આ દેશના દાતારો એવા આ દેશના સુરવીરો એવા આ દેશની સતીઓ એવી અને આ દેશના પ્રેમીઓ પણ એવા દુકાળ ઉતારવા ગયેલો ચારણ એ આપમાં રીછડી રમવા માંડીને પોતાનો ખોરઠ દેશ યાદ આવ્યો પોતાના મલકમાં ભાદર નદીના કાંઠે આવી અને ચારણ જોડલું છે નદીમાં ઊભું છે ભાદરના બોળા નીર છે અને પોતાની ભેહું છે મેયું છે એ ભાદરના નીરમાં હેલારા રહેવા માંડી છે ચારણને બોલાવીને એટલું કીધું ચારણ આ ગામ પોઢાવાળા દરબારમાં હું દરબારમાં જાઉં ત્યાં સુધી તું નદીમાં ઉભી રહેજે હો પણ જોજે હો ચારણ અજાણો મલક છે અજાણી ધરતી છે તું અહીંથી આગી પાછી ન જતી હો તું અહીંથી જઈશ તો હું તને ગોતી ક્યાં એ નદીની ભેખડો ચડતો ચારણ છેલ્લી વાર ચારણને કહેતો ગયો ચારણ જોજે હો ત્યાંથી ડગલું ન ભરતી નહીં તો તને મારા ગળાના હમ છે એક વાર બે વાર અને ત્રણ વાર ચારણ કહેતો ગયો તને મારા ગળાના હમ છે જો તું ત્યાંથી ડગલું ભરતો અને પોઢાવાળાના દરબારમાં આવ્યો ડાયરો જામ્યો છે અને ચારણે દુહો લલકાર્યો કે અમે જાઉં એટલા ઝાડા ને મને વાળા દો વતન પણ તો અમે ગાણીએ ગુચાળા એ ગાજ પાત્ર તમારે પરહાવાળા બાપ એક ઝૂંપડું વાળી ગયા એટલી જગ્યા થઈ દે તારા ગુણગાન જિંદગી જીવી ત્યાં સુધી ગાઈશ અરે આપ્યું કવિરાજ ખોરમાં જેટલું ગળાય એટલું વાળી લેજો પણ 8 મહિનો ધરતીને ખોળે મહેમાન થયો છે કંઈક ડાયરાને ફોન કરાવો ક્યાંક ડાયરાને મોજ કરાવો અને કહુમાની અંજળી લઈ અને ચારણને પોઢાવાળા દરબાર પાવા માટે ઉભા થયા ના બાપ મેં નાડી નથી દીધું હું કહું અરે મને વહમું લાગે અરે દૂધમલિયાને વહમાં તે લાગતા હશે લ્યો ગઢવી લ્યો એક કહુંબાની અંજળી બીજી કહુંબાની અંજળી ને ત્રીજી કહુંબાની અંજળી પણ ત્યાં તો ચારણને મોજના તોડા બીજા છૂટવા ભાઈ હા કવિરાજ હવે લડાવો એ લાખોના પાલનહારને બિરદાવો એ ધરતીના માનીતાને અને ચારણે છંદ છેડ્યો ભાઈ પણ કોટાઈ માર ગણક યોન માલ ફાડ ગઈ સોન માર પણ વરકારી રે તુરણવા એ બોલો રોજ માસ નસાડ नसाट का घुम्बी लुम्बी अंगार बदल बेवाल जवाली महलार में हली
घाट कहलिए नीर जले न जले नालियां अंद्रगाज अंद्रगाज गाज करें धर्म पर नैया स्वर्ग परिया अजमाल ने तू तण कुंवर गालन सोई तणी रथ संभरिया मन सोई तणी रथ संभरिया ચારણ ગાંડો થઈને ડાયરાની માલપા દોહાને છંદ લલકારે છે અને નદીમાં પૂર આવ્યું નદીની વચ્ચે વચ્ચે ઉભેલી ચારણને ગામના માણસો આગલા કર્યા કે હે ભાઈ ભાદરમાં પૂર આવે છે ઠેકીને તું ભેકડ ચડી જાય ને તો પૂર તને તાણી જશે પણ પ્રેમ કોને કહેવાય મિત્રો નદીમાં ઉભેલી લોબડી ઓઢેલી એ ચારણની દીકરી એટલું દોલી કે હવે મારાથી ડગલું નહીં ભરી શકાય અરે ભાઈ ગાંધીધામાં તું નદીની ભેકડ ચડી જાય ને તો હમણાં તને પૂર તાણી જશે તો કે ના મારાથી હવે ડગલું ન ભરાય કેમ આમ કહીને એ ગયા આવું હબ ઘડિયા મારો ધણી મને ગળાના હમ દઈ ગયો છે ગળાના હાથ ફેરવી ગયો છે એમ કહીને એ ગયા આવું હબ ઘડિયા હવે મારા સ્વામીના સોગંદ તરણા મારે પગ નેવળ પડ્યા હવે મારાથી નો ડગલું ભરાય કાળ આવતો હોય તો ભલે આવે અને ચારણ નદીમાં તણાઈ ગઈ અને એની વાહે ચારણ પાગલ બની ગયો યુદ્ધમાં જાય છે પરિણામે હજી 10 દિવસ નથી થયા રાજપૂતને એમ કહે છે ક્યારે આવશો તમે પાછા કેદી આવશો અરે ક્ષત્રિયાણી હું તો મોતના માંડવે માલવા માટે જાઉં છું ગણજો ગોરી પીપળિયાના પાન હવે એટલા દાડે આવશું હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો તમારે પરમાર સૈયર હવે રેજો તમે આપણા રજવાડાની એ રીત ગોરલ રેજો તમે એ આપણા ગઢવાડાની એજો ને રીત રે મારા પૂજજો રે તો પાછા રે લોલ એક માણા પૂજજો રેશે તો પાછા રાજપૂત બાદશાહની નોકરીએ રણભૂમિમાં વયો ગયો છે 1 દી 2 દી 5 દી 15 દી વર્ષોના વાણા વાઈ ગયા મોટા મહેલમાં ઉભેલી રાજપૂતાણી નથી નણંદ નથી જેઠ નથી જેઠાણી અને ઊભી ઊભી ગીત ગાય છે પોતાના પીયુની રાહ જોતી જોતી અમારે નથી રે પિયરિયો ઘરમાં લાડકો રેલો હવે નથી મારે એ જેઠાણી કે જેઠ રે ગાવડા એ મંદિરમાં હું તો અને હવે પાછી મારે મૈયરિયાની એ લાંબી છે જોને વાડ રે મારે પિયરિયાની એ લાંબી છે એ જોને વાડ રે હું ગાવડા મંદિરમાં સાજબ જે લો મને બળવા માટે મારા માવતર પણ નથી આવતા આ નાવે રે એ બંધુડો નાવે બેનડી લો
હવે હાકો આવે છે એ મારી એકલી નો ગાદાર રે મને નિહાકો આવે એ એકલી નો ગાદાર રે રે ગામડા મંદિરમાં હું તો એકલી જો બાદશાહની ચાકરીએ રણ મેદાનમાં ગયેલો રાજપૂત છે એ ત્યાં રોકાઈ ગયો છે. એક રૂપાળી નવયૌવનાના પ્રેમમાં રાજપૂત પડી ગયો. પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે. મારી વગરની દુઃખના દાડા કેમ પસાર કરતી હશે. હયાની માલભાઈ એમ કહેવાય કે આ બાજુ રાજપૂતાણી વિચાર કરે છે કે સોના લઈને પીયું ગયે અને મારો સુનો કરી ગયો દેશ. હવે સોનું લઈને પીયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જાશે કેશ. રાજપૂત ભૂલી ગયો છે. રૂપની પાછળ પાગલ બનેલો પોતાની પરિણીતાને ભૂલી બેઠેલો રાજપૂત એમાં એક દિવસ એને એનો દેશ યાદ આવ્યો, એને એની પરણેતર યાદ આવી, એને ક્ષત્રિયાણી યાદ આવી, રાજપૂતાણી યાદ આવી. ઘોડાની માથે સવારી કરી ભાઈ. બાર બાર વર્ષોના વાણા રણ ખેલંતા વાયા વહમી વેરણ રાતલડી અને તરફડતી આકાયા. લાખ લાખ શત્રુને ખાયા ખળા કર્યા શમશીરે પણ આજ પહેલા પ્રભાત અને પહેલે પ્રહરે બઈ નહીં લગી રે. હાલો ભેરું ઘોડાની માથે સામાન માંડો અને પોતાના દેશની મને રાજપૂત આવવા માટે નીકળ્યો. આયા રાહ જોઈ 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 અને જિંદગીના છેલ્લા શ્વાસ ક્ષત્રિયના હાલે છે. પંથ કાપતો કાપતો દડમજલ કરતો કરતો રાજપૂત છે. ક્યારે મારું ઘર આવે, ક્યારે મારી ક્ષત્રિયાણી આવે, ક્યારે હું મારી પ્રીતમાને મળું. એ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી. સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. શહેરવારે મોજ કરતી હશે, હાથ તાળી લેતી હશે, ગીત ગાતી હશે, શ્રૃંગાર કરતી હશે, એકલી ઊભી ઊભી નેજવા કરી કરીને મારી રાહ જોતી હશે. એ દેખાય મારું ગોકુળ ગામ, ઓ દેખાય મારી ડેલી. શેર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી. રાહ જોતા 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 ક્ષત્રિયના હૈયામાંથી પ્રાણ નીકળ્યો. આડોશ પાડોશના માણસો અવલ મંજિલે ક્ષત્રિયાણીને લઈ જવા માટે આવ્યા છે. ઝાડ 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 ચિતા હળગે છે. એ ચિતાને હળગતી જોઈ ગામના પાદરમાં રાજપૂત દાખલ થયો એટલે કોકે પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવો છો? કારણ કે ગામના માણસો પણ એને આહાર ભૂલી ગયા હતા. જુવાને કીધું કે આ ચિતા કોને હળગે છે? તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહની નોકરી કરવા માટે પરદેશ ગયો હતો. 12 વર્ષ સુધી રાજપૂતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો ને એના વિજોગમાં આજ રાજપૂતાણીએ પ્રાણ ત્યજી દીધા. પણ ત્યાં તો ઘોડાનું પલાણ છાંડી દીધું. પોતાની